So, parasympathetic preganglionic fibers to submandibular and sublingual gland arises from the superior salivatory nucleus. વેઇટ આપણે પહેલાં ફરી વખત આટલો ટાઈમ થઈ ગયો તો એક વખત ગ્લેન્ડ્સ બધી જોઈ લઈએ. ઓકે, સો જીભની નીચે રહેલી, દેટ્સ વાય ઇટ ઇઝ કોલ્ડ ધ સબલિંગ્યુઅલ ગ્લેન્ડ. અહીંયા વાત થઈ મેન્ડિબ્યુલર બોન્સ છે વચ્ચે, પછી એની વચ્ચે રહેલું છે, સો દેટ ઇઝ વાય ઇટ ઇઝ કોલ્ડ ધ સબમેન્ડિબ્યુલર ગ્લેન્ડ. અને કાનની પાછળ, કાનની નીચે રહેલી જે છે દેટ ઇઝ પેરોટેડ ગ્લેન્ડ, અને બાકી સલાઇવરી ડક્ટ. સો કાન નીચે રહેલી એટલે સાઈડમાં રહેલી પેરોટેડ ગ્લેન્ડ, મેન્ડિબલની વચ્ચે આવેલી સબમેન્ડિબ્યુલર, અને જીભ નીચે આવેલી સબલિંગ્યુઅલ ગ્લેન્ડ. ઓકે, સો અહીંયા શું વાત છે, અહીંયા શેની વાત છે, સબમેન્ડિબ્યુલર અને સબલિંગ્યુઅલ, એટલે કે મેન્ડિબલની વચ્ચે રહેલું અને જીભની નીચે રહેલી ગ્લેન્ડને સપ્લાય કોણ કરશે, પેરાસિમ્પેથેટિક ફાઇબર્સ કયા કયા હશે એની વાત છે. સો parasympathetic preganglionic fibers to submandibular and sublingual glands arise from the superior salivatory nucleus situated in the pons. હવે આનું શરૂઆતનો પોઈન્ટ કયો તો પોન્સની અંદર રહેલું સુપિરિયર સલાઇવેટરી ન્યુક્લિયસ. પોન્સ ક્યાં આગળ આવ્યું તો વેઇટ આપણે એનું પણ ફિગર જોઈ જ લઈએ. યસ, તો આ ભાગ બ્રેનની અંદરનો એને કહેવાય છે પોન્સ. હવે પોન્સની અંદર રહેલું છે સુપિરિયર સલાઇવેટરી ન્યુક્લિયસ. સો પોન્સની અંદરથી અંદર રહેલા સુપિરિયર સલાઇવેટરી ન્યુક્લિયસમાંથી અરાઇઝ થાય છે કઈ વસ્તુની વાત છે તો સબલિંગ્યુઅલ, નહીં વેટ જો ફરી વખત સેન્ટેન્સ વાંચે છે. પેરાસિમ્પેથેટિક preganglionic fibers to submandibular and sublingual gland arises from the superior salivatory nucleus situated in the pons. એટલે કે પોન્સની અંદર રહેલા સુપિરિયર સલાઇવેટરી ન્યુક્લિયસની અંદરથી પેરાસિમ્પેથેટિક પ્રીગેંગ્લિયોનિક ફાઇબર્સ એ નીકળે છે, એટલે ત્યાંથી અરાઇઝ થાય છે અને ક્યાં આગળ જાય છે તો સબમેન્ડિબ્યુલર અને સબલિંગ્યુઅલ ગ્લેન્ડ્સની અંદર. ઓકે, હવે આફ્ટર ટેકિંગ ઓરિજિન ફ્રોમ ધ ન્યુક્લિયસ, એટલે કે પોન્સની અંદર રહેલા મગજની મીન્સ નીચે આપણે જે હમણાં ફિગર બતાવી ને પોન્સની એની વાત છે. ફરી વખત પોન્સની અંદર રહેલા સુપિરિયર સલાઇવેટરી ન્યુક્લિયસની અંદરથી ઓરિજિન એટલે કે નીકળ્યા પછી, એટલે સેકન્ડ લાઇન third line. After taking origin from this nucleus, the preganglionic fibers runs through the nervous intermediates of Wingsberg. હવે આખો પાથવે બતાવ્યો છે કે કઈ રીતે આગળ જશે. તો ફર્સ્ટ કઈ રીતે આગળ વધે છે, એક તો પહેલાં ઓરિજિન લીધું પોન્સની અંદરથી, પોન્સની અંદર પણ પર્ટિક્યુલર શેમાંથી તો સુપિરિયર સલાઇવેટરી ન્યુક્લિયસમાંથી. ત્યાંથી બહાર નીકળ્યા પછી એ કઈ જગ્યાએથી પાસ થાય છે તો ફર્સ્ટ ઇન્ટરમીડિયસ ઓફ વ્રિન્સબર્ગ, નેક્સ્ટ જેનિક્યુલેટેડ ગેંગ્લિયોન, થર્ડ ધ મોટાર ફાઇબર ઓફ ફેશિયલ નર્વ, પછી કોર્ડા ટિમ્પેનાઈ બ્રાન્ચ ઓફ ધ ફેશિયલ નર્વ એન્ડ લિંગ્યુઅલ બ્રાન્ચ ઓફ ટ્રાઇજેમિનલ નર્વ, એન્ડ ફાઇનલી રીચિસ ધ સબ maxillary ganglion. સો આપણે એક વખત ફિગર જોઈ લઈએ. હવે આજે ફર્સ્ટ બતાવેલું છે ને સુપિરિયર સલાઇવેટરી ન્યુક્લિયસ, એ ક્યાં આગળ હશે તો એ પોન્સની અંદર સિચ્યુએટેડ હશે. ઓકે, સો સુપિરિયર સલાઇવેટરી ન્યુક્લિયસ કે જે પોન્સની અંદર સિચ્યુએટેડ છે ત્યાંથી નવ નીકળે છે ને પછી ક્યાં આગળ આવે છે તો નર્વસ ઇન્ટરમીડિયસ ઓફ રિન્સબર્ગ, ત્યાંથી આગળ આવે છે જેનિક્યુલેટેડ ગેંગ્લિયોનમાં, પછી ફેશિયલ નર્વમાં, ત્યાંથી પ્રી ગેંગ્લિયોનિક ત્યાંથી કોર્ડા ટિમ્પેનાઈમાં
કોડા ટિમ્પેનાઈ પછી પ્રી ગેંગ્લિયોનિક ફાઇબર આગળ વધશે કે જે જશે લિંગ્યુઅલ નર્વ્સમાં. લિંગ્યુઅલ્સ નર્વમાંથી જઈને પછી સબમેક્સિલરી ગેંગ્લિયોનમાં જશે અને પછી આ ગેંગ્લિયોન આવી ગયું તો આની પહેલાંના બધા પ્રી ગેંગ્લિયોનિક ફાઇબર કહેવાય. હવે ગેંગ્લિયોન પછીના ફાઇબર્સને બધાને કહેવાશે પોસ્ટ ગેંગ્લિયોનિક ફાઇબર્સ. તો પોસ્ટ ગેંગ્લિયોનિક ફાઇબર્સ એ પછી લાસ્ટમાં સપ્લાય કરે છે સબલિંગ્યુઅલ એટલે કે જીભની નીચે રહેલી ગ્લેન્ડને અને સબમેક્સિલરી ગ્લેન્ડ્સને. ઓકે, ઓર યુ કેન સે સબમેન્ડિબ્યુલર ગ્લેન્ડ કે જે મેન્ડિબલની વચ્ચે આવેલું છે. ઓકે, સો પાથવે આ રીતનો છે. તો ફરી એક વખત અહીંયા જોઈ લઈએ આપણે પાથવે. તો ફર્સ્ટ એક તો પોન્સમાંથી નીકળ્યા પછી ઇન્ટરમીડિયસ વ્રિન્સબર્ગમાં, ત્યાંથી જેનિક્યુલેટેડ ગેંગ્લિયોનમાં, ત્યાંથી મોટર ફાઇબર્સ ઓફ ધ નર્વ ઓફ ફેશિયલ નર્વ, કોર્ડા ટિમ્પેનાઈ, ત્યાંથી લિંગ્યુઅલ બ્રાન્ચ ઓફ ટ્રાઇજેમિનલ નર્વ અને છેલ્લે સબમેક્સિલરી ગેંગ્લિયોનમાં. Post ganglionic fiber arise from this ganglion supplies the submaxillary and sublingual gland. એક વખત આ ગેંગ્લિયોનમાં પહોંચી ગયા ને, આ ગેંગ્લિયોન બતાવ્યું સબમેક્સિલરી ગેંગ્લિયોન. હવે આની પહેલાંના જેટલા ફાઇબર હતા એને નામ આપ્યું છે પ્રી ગેંગ્લિયોનિક ફાઇબર અને પછીના જે ફાઇબર હશે દેટ ઇઝ કોલ્ડ ધ પોસ્ટ ગેંગ્લિયોનિક ફાઇબર. ઓકે, સો શું કહે છે? પોસ્ટ ગેંગ્લિયોનિક ફાઇબર અરાઇઝ ફ્રોમ ધીસ ગેંગ્લિયોન સપ્લાયઝ ધ સબમેક્સિલરી એન્ડ સબલિંગ્યુઅલ ગ્લેન્ડ. ઓકે, સો પાથવે આખો એક વખત યાદ રાખવો પડશે. નેક્સ્ટ, પેરાસિમ્પથેટિક ફાઇબર્સ ટુ ધ પેરોટિડ ગ્લેન્ડ. પેરોટિડ ગ્લેન્ડ ક્યાંથી? તો કાનની નીચે. ઓકે, સાઈડની વચ્ચે. નેક્સ્ટ, parasympathetic preganglionic fiber to parotid gland arise from the inferior salivary nucleus situated in the upper part of the medulla oblongata. પહેલાંમાં કેવું હતું કે સુપિરિયર પાર્ટમાંથી હતી સુપિરિયર salivary nucleus, પણ એ ક્યાં સિચ્યુએટેડ હતું? પોન્સમાં. અહીંયા આગળ આવે છે કે ઇન્ફિરિયરની આ છે inferior salivary nucleus situated in the upper part of medulla oblongata. મેડ્યુલા ઓબ્લોંગેટાના અપર પાર્ટમાં રહેલું ઇન્ફિરિયર સલાઇવેટરી ન્યુક્લિયસ માંથી અરાઇઝ થાય છે. ઓકે, ફરી વખત, પેરાસિમ્પથેટિક પ્રીગેંગ્લિયોનિક ફાઇબર્સ ટુ પેરોટિડ ગ્લેન્ડ અરાઇઝ ફ્રોમ ધ inferior salivary nucleus situated in the upper part of medulla oblongata. From here, the fibers passes through the tympanic branch of glossopharyngeal nerve, tympanic plexus and lesser petrosal nerve and end in the ઓટિક ગેંગ્લિયોન. આનું પણ ફિગર એક વખત જોઈ લઈએ. જેમ આ પાથવે હતો ને એ જ રીતે બીજો આ પાથવે છે. તો ફર્સ્ટ ઇન્ફિરિયર સલાઇવેટરી ન્યુક્લિયસ કે જે ક્યાં આગળ સિચ્યુએટેડ હતું? પર્ટિક્યુલર આ પિંક ભાગ છે સિચ્યુએટેડ છે મેડ્યુલા ઓબ્લોંગેટાની અંદર. અને એ જ રીતે જે આ હતું સુપિરિયર સલાઇવેટરી ન્યુક્લિયસ એ ક્યાં આગળ હતું? તો પોન્સની અંદર સિચ્યુએટેડ હતું. ઓકે, હા, તો ઇન્ફિરિયર સલાઇવેટરી ન્યુક્લિયસ કે જે સિચ્યુએટેડ છે મેડ્યુલા ઓબ્લોંગેટાની અંદર, ત્યાંથી એ ફાઇબર અરાઇઝ થાય છે અને ત્યાંથી ગ્લોસોફેરિન્જિયલ નર્વ્સ, ટિમ્પેનિક બ્રાન્ચ, ટિમ્પેનિક પ્લેક્સિસ, હવે આ બધા હતા પ્રી ગેંગ્લિયોનિક ફાઇબર્સ, બરાબર. પછી ત્યાંથી લેઝર પેટ્રોઝલ નર્વ, ત્યાંથી પછી ઓટિક ગેંગ્લિયોન. અહીંયા આગળ કયું ગેંગ્લિયોન હતું? તો સબમેક્સિલરી ગેંગ્લિયોન હતું. અહીંયા આગળ છે એ જ રીતે ઓટિક ગેંગ્લિયોન. એટલે એના પછીના બધા જ ફાઇબર્સ કયા કહેવાશે? પોસ્ટ ગેંગ્લિયોનિક ફાઇબર્સ. અને ત્યાં થઈને પછી પેરોટિડ ગ્લેન્ડને સપ્લાય કરશે. ઓકે, સો પાથવે વોઝ ફરી વખત, parasympathetic preganglionic fibers to parotid gland arise from the inferior salivary nucleus situated in the upper part of medulla oblongata. From here, the fibers passes through the tympanic branch of glossopharyngeal nerve, tympanic plexus and lesser petrosal nerve and એન્ડ ઇન ધ એઓર્ટિક ગેંગ્લિયોન. અહીંયા આગળ શું પૂરું થયું? તો પેલું પ્રી ગેંગ્લિયોનિક પૂરું થયું. હવે એઓર્ટિક ગેંગ્લિયોન આવ્યું તો એના પછીના ફાઇબર્સને કહેવાશે પોસ્ટ ગેંગ્લિયોનિક. ઓકે, સો પોસ્ટ ગેંગ્લિયોનિક ફાઇબર અરાઇઝ ફ્રોમ ધ ગેંગ્લિયોન એન્ડ સપ્લાય ધ પેરોટિડ ગ્લેન્ડ બાય passing through the articular temporal branch in the mandibular division of trigeminal nerve.
સો અહીંયા શું કહેવા માંગે છે કે જે પાછળની પોસ્ટ ગેંગ્લિયોન ઓટિક ગેંગ્લિયોન પછી જે પોસ્ટ ગેંગ્લિયોનિક ફાઇબર છે અરાઇઝ ફ્રોમ ધ ગેંગ્લિયોન અને સપ્લાય થાય છે પેરોટિડ ગ્લેન્ડને કઈ રીતે બાય પાસિંગ થ્રુ ધ આર્ટિક્યુલો ટેમ્પોરલ બ્રાન્ચ ઇન ધ મેન્ડિબ્યુલર ડિવિઝન ઓફ ટ્રાઇજેમિનલ નર્વ. ટ્રાઇજેમિનલ નર્વની એક બ્રાન્ચ આર્ટિક્યુલો ટેમ્પોરલ બ્રાન્ચની વચ્ચેથી પાસ થઈને એ સપ્લાય કરે છે કોને? તો પેરોટિડ ગ્લેન્ડને. ઓકે, સો ફંક્શન્સ ઓફ પેરાસિમ્પથેટિક ફાઇબર્સ. આની આગળ જે આપણે જોયું હતું ફંક્શન્સ ઓફ સિમ્પથેટિક ફાઇબર્સ, ક્યાં ગયું ફંક્શન્સ, ક્યાં ગયા? અચ્છા, ઓકે, હવે જ આવે છે. હા, stimulation of parasympathetic fiber of salivary gland causes a secretion of saliva with a large quantity of water. It is because parasympathetic fibers activate the acinar cell and dilate the blood vessels of salivary gland. However, the amount of organic constituent in the saliva is less. Neurotransmitter is acetylcholine. હવે પેરાસિમ્પથેટિક દ્વારા જે પણ આ મેસેજ પાસ કરવાની પ્રક્રિયા થાય છે તો એના પાસ થવાના લીધે મેઇનલી જે સલાઇવા સિક્રેટ થાય છે મેઇન એનું કન્ટેન્ટ વોટર સિક્રેટ થતું હોય છે. ઓકે, હવે કેમ? તો એવી પેરાસિમ્પથેટિક ફાઇબર જ્યારે એક્ટિવેટ થાય ને ત્યારે એસિનાર સેલ ડાયલેટ થઈ જાય, એ એસિનાર સેલને એક્ટિવેટ કરે અને એના લીધે બ્લડ વેસલ ડાયલેટ થઈ જાય અને એ પર્ટિક્યુલર આખા પ્રોસેસની અંદરનું મેઇન ન્યુરોટ્રાન્સમીટર કયું છે? તો દેટ ઇઝ એસિટાઇલકોલિન. ઓકે, હવે આ પેરાસિમ્પથેટિકની વાત પતી, હવે સિમ્પથેટિકની વાત આવતા. સો સી, પેરાસિમ્પથેટિકમાં આવ્યું ને કે વોટર રિલીઝ કરે છે, તો ઓબ્વિયસલી બીજું જે સોલિડ કન્ટેન્ટ રહ્યું એ મોસ્ટલી સિમ્પથેટિક ફાઇબર્સ દ્વારા જ સ્ટિમ્યુલેટ થશે. Okay, so sympathetic pre-ganglionic fibers, ganglion પહેલાંની વાત છે. ઓકે, sympathetic pre-ganglionic fiber to salivary gland arise from the lateral horn of the first and second thoracic segment of the spinal cord. See, પેરાસિમ્પથેટિકની વાત થઈ ને તો સૌથી પહેલું જે હતું એ પોન્સમાંથી રિલીઝ થતું હતું, બરાબર? એટલે કે સબમેન્ડિબ્યુલર અને સબલિંગ્યુઅલ ગ્લેન્ડનું હતું, એ પોન્સમાંથી બહાર નીકળતા હતા. હવે પેરોટિડ ગ્લેન્ડની વાત કરી તો એ મેડ્યુલા ઓબ્લોંગેટામાંથી આવતા હતા. હવે સિમ્પથેટિકની જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે એ ફર્સ્ટ એન્ડ સેકન્ડ થોરેસિક સેગમેન્ટ ઓફ સ્પાઇનલ કોડ, સ્પાઇનલ કોડના ફર્સ્ટ અને સેકન્ડ થોરેસિક સેગમેન્ટમાંથી નીકળે છે ફાઇબર્સ. એનું ઓરિજિન ત્યાંથી છે. ઓકે, સો અરાઇઝિસ ફ્રોમ ધ લેટરલ સાઇડના હોર્ન્સમાંથી સેકન્ડ અને ફર્સ્ટ અને સેકન્ડ થોરેસિક સેગમેન્ટના ઓફ સ્પાઇનલ કોડમાંથી અરાઇઝ થાય છે, origin થાય છે. The fibers leaves the cord through the anterior nerve root and end in the superior cervical ganglion of the sympathetic chain. Again, the fibers leave the cord, એટલે સ્પાઇનલ કોડમાંથી નીકળ્યા પછી leaves the cord through the anterior nerve root and ends in the superior cervical ganglion of a sympathetic chain. Okay, next, post ganglionic fibers arises from this ganglion and distributed to the salivary gland along the nerve plexus and around the arteries supplying the glands. Okay. હવે સી, અહીંયા આગળ શું કીધું છે કે જે પ્રી ગેંગ્લિયોનિક ફાઇબર્સ હતા એનો એન્ડ ક્યાં આગળ થયું? એક તો સૌથી પહેલાં નીકળ્યા ક્યાં આગળથી? તો ફર્સ્ટ અને સેકન્ડ સેગમેન્ટ ઓફ થોરેસિક સ્પાઇનલ કોડમાંથી, બરાબર? હવે એન્ડ ક્યાં આગળ થાય છે એનો? એટલે ગેંગ્લિયોનિક, આપણે ગેંગ્લિયોન ક્યાં આગળ બને છે? તો ઇન ધ સુપિરિયર સર્વાઇકલ ગેંગ્લિયોન ઓફ સિમ્પથેટિક ચેઇન. એટલે કે ત્યાં આગળ એક સ્ટોપ આવ્યું. હવે સુપિરિયર સર્વાઇકલ ગેંગ્લિયોનિક ચેઇન આપણે જોઈ લઈએ. સર્વાઇકલ સી અહીંયા આગળ આ બતાવેલી છે, સુપિરિયર સર્વાઇકલ ગેંગ્લિયોન. એટલે અહીંયા આગળ એ સી સ્પાઇનલ કોડ, એટલે કે નીચેથી જે આવતા ફાઇબર્સ હશે એ આગળ અહીંયા ગેંગ્લિયોનમાં એન્ડ થશે. તો સ્પાઇનલ કોડ એટલે કે થોરેસિકના ફર્સ્ટ અને સેકન્ડ સેગમેન્ટમાંથી આવતા ફાઇબર્સ હશે એ અહીંયા સુપિરિયર સર્વાઇકલ ગેંગ્લિયોનમાં એન્ડ થશે અને ત્યાંથી જે ફાઇબર્સ નીકળશે એ બધા ફાઇબર્સને પાછું શું કહેવાશે?
પોસ્ટ ગેંગ્લિયોનિક, કારણ કે ગેંગ્લિયોન પછી નીકળવાવાળા છે, અને થોરેસિક એટલે ટીના એટલે થોરેસિકના ફર્સ્ટ સેકન્ડ સેગમેન્ટમાંથી નીકળવાવાળા જે નર્વ્સ ફાઇબર્સ છે એ બધાને કહેવાશે પ્રી ગેંગ્લિયોનિક, એટલે કે અહીંયા આ સુપિરિયર ગેંગ્લિયોન સુધી હજી મળ્યા નથી, નીચેથી ઉપર આવતા ફાઇબર્સને કહેવાશે પ્રી ગેંગ્લિયોનિક, અને પછી અહીંયાથી સપ્લાય થતા ફાઇબર્સને કહેવાશે પોસ્ટ ગેંગ્લિયોનિક. ઓકે, so post ganglionic fiber arise from this ganglion and are distributed to the salivary gland along the nerve plexus around the arteries supplying the glands. એટલે નર્વ પ્લેક્સસ નવનું આખું ગૂંચડું સાથે અને જોડે જોડે જે આર્ટરી સપ્લાય કરતી હશે ગ્લેન્ડને એની જોડે જોડે જઈને સપ્લાય કરશે. હવે જે ફંક્શન્સ ઓફ પેરાસિમ્પથેટિકની વાત શું હતી, તે મેઇનનું કન્ટેન્ટ શું હતું, વોટર હતું. તો સિમ્પથેટિકનું કન્ટેન્ટ બાકી કયું રહ્યું, તો સોલિડ ફંક્શન સોલિડ્સ constituents હશે. So stimulation of a sympathetic fiber causes a secretion of a saliva which is thick and rich in the organic constituents such as mucus. It is because this fiber activates the acinar cell and causes vasoconstriction. The neurotransmitter is noradrenaline. અહીંયા આગળ પેરાસિમ્પથેટિકની વાત હતી, ત્યાં આગળ ન્યુરોટ્રાન્સમીટર કયું હતું, તો એસિટાઇલ કોલિન હતું. બરાબર, એ વાઝો ડાયલેટેશન કરતું હતું એસિનાર સેલને સ્ટિમ્યુલેટ કરીને અને વોટર સિક્રેટ કરતું હતું. જ્યારે સિમ્પથેટિકની વાત કરીએ તો એ વાઝો કન્સ્ટ્રિક્શન કરે છે અને સોલિડ કન્સ્ટિટ્યુટ સિક્રેટ કરે છે, એમાં સ્પેસિફિકલી મ્યુકસ, અને એનું ન્યુરોટ્રાન્સમીટર છે that is noradrenaline. Okay, so next, reflex regulation of salivary secretion. Salivary secretion is regulated by the કઈ રીતે રેગ્યુલેટ થાય છે સલાઇવાનું સિક્રેશન એની વાત કરીએ છીએ. Salivary secretion is regulated by nervous mechanism through reflex actions. Salivary reflexes are of two types. First, unconditioned reflex અને second, conditioned reflex. હવે શું છે, બે રીતે કંટ્રોલ થતું હોય છે, એક અનકન્ડિશન્ડ અને સેકન્ડ કન્ડિશન્ડ રિફ્લેક્સ. ઓકે, સો ફર્સ્ટ, unconditioned reflex. Unconditioned reflex is a inborn reflex that is present since the birth. એની ઉપર આપણો કંટ્રોલ ના હોય, કોઈ કન્ડિશન નથી, બસ જો એક પર્ટિક્યુલર વસ્તુ થાય તો કોઈ પણ શરત વગર એ સલાઇવા રિલીઝ થવાનું જ છે. હવે અહીંયા વસ્તુ કઈ કીધી છે, હા ઓકે વેઇટ આગળનું જોઈ લો. સી, ઇટ ડઝ નોટ નીડ એની પ્રીવિયસ એક્સપિરિયન્સ. This reflex induces salivary secretion when any substance is placed in the mouth. એટલે નાનપણથી જ બાળકની અંદર એ રિફ્લેક્સ રહેલો છે કે જ્યારે પણ મોઢાની અંદર કશું પણ મૂકવામાં આવે ત્યારે સલાઇવાનું સિક્રેશન આપમેળે ચાલુ થઈ જતું હોય છે. સો દેટ ઇઝ વાય ઇટ ઇઝ કોલ્ડ અનકન્ડિશન. એ કંઈ પણ હોય, નાનું છોકરું મોઢામાં અંગૂઠો બી નાખીને જો ચૂસતું હોય તો પણ મોઢાની અંદર કોઈ વસ્તુ ગઈ દેટ વિલ સિક્રેટ ધ સલાઇવા, એટલે એમાં કોઈ કન્ડિશન નથી હોતી. સો ધીસ રિફ્લેક્સ ઇન્ડ્યુસ salivary secretion when any substance is placed in the mouth. It is due to stimulation of nerve ending in the mucous membrane of the oral cavity. બીજી વસ્તુ આવે છે કન્ડિશન. હવે આની અંદર પાસ્ટ એક્સપિરિયન્સ હોવો જોઈએ. કઈ રીતે? Conditioned reflex is the one that is acquired by the experience and it need previous experience. Presence of a food in the mouth is not necessary to elicitate this reflex. The stimuli of this reflex are the sight, smell, hearing or thought of the food. See, આ બધી જ વસ્તુમાં તમે કોઈ વસ્તુની સ્મેલ કરી છે, સપોઝ ચોકલેટની સ્મેલ કરેલી છે તમે, અને પછી એ ખાધી છે તો તમને ખબર છે કે આ વસ્તુ અમને ભાઈ છે, બરાબર? તો માઇન્ડ એ વસ્તુને યાદ રાખશે કે આ સ્મેલ, આનો આવો દેખાવ અને આનો આવો ટેસ્ટ, આનું કોમ્બિનેશન થતું હોય છે. તો માઇન્ડ આને એક્સપિરિયન્સ ગણીને યાદ રાખશે. સો અત્યારના ટાઈમમાં પણ જ્યારે તમને બહાર જવા નથી મળતું એવી કન્ડિશનની અંદર તમે ઇન્સ્ટાગ્રામ પર જ્યારે ચોકલેટના કે ચીઝના અને બધા જે વિડીયો જોતા હોય તો જે મોઢેમાં પાણી આવતું હોય છે દેટ ઇઝ કન્ડિશન રિફ્લેક્સ. કેમ? કારણ કે એ વસ્તુ તમે પહેલાં ખાધેલી છે, તમને ખબર છે કે એનો ટેસ્ટ કેવો છે. સો એના લીધે પાસ્ટ એક્સપિરિયન્સ ઉપરથી એ સ્ટિમ્યુલસ જાય છે અને સાઇટ, સ્મેલ, હિયરિંગ અને even thought of the food can also stimulate the saliva. So એને કહેવાય conditioned reflex.
ઓકે, સો બે ટાઈપના રિફ્લેક્સ હતા, કન્ડિશન અને અનકન્ડિશન. નેક્સ્ટ ઇઝ ઇફેક્ટ ઓફ ડ્રગ એન્ડ કેમિકલ ઓન ધ salivary secretion. So substance which increase the salivary secretion are sympathomimetic drug like adrenaline and ephedrine. Okay, yes, ephedrine. ઓકે, સો આપણે આગળ જોયું ને કે પેરાસિમ્પથેટિક માટેનું જે પેલું સ્ટિમ્યુલેટર હતું પેરાસિમ્પથેટિક માટેનું, એ હતું, ક્યાં ગયું, યસ, પેરાસિમ્પથેટિકનું હતું એ એસિટાઇલ કોલિન હતું, અને સિમ્પથેટિકવાળું જે હતું એ દેટ ઇઝ નોરેડ્રીનાલિન હતું. બરાબર, કેમ કે હા આ લખ્યું નોરેડ્રીનાલિન. ઓકે, સો હવે એટલે કે સિમ્પેથોમિમેટિક એટલે સિમ્પેથેટિક પેલો જે નર્વ સપ્લાયનો જે સ્ટિમ્યુલસ જતું હોય ને એના જેવું મિમિક, એના જેવું જ કરતી ડ્રગ હોય, જેવી કે એડ્રીનાલિન અને એફેડ્રિન એ હોય તો પણ એ સિક્રેટ કરાવડાવશે સલાઈવા. સેમ વે sympathetico-mimetic drug like acetylcholine, pyrocrapine, મ્યુસ્કેરિન અને ફાઇસોસ્ટિગ્માઇન. નેક્સ્ટ ઇઝ હિસ્ટામિન. સો આટલી ડ્રગ હતી કે જે સલાઈવાનું ઇન્ક્રીઝ કરશે. હવે બીજી વસ્તુ હશે કે જે સલાઈવા ડિક્રીઝ કરાવડાવશે. સી આ તો નામ યાદ જ રાખવા પડશે. જે હવે ડિક્રીઝ કરે છે સલાઈવાનું સિક્રેશન, તો એમની અંદર આવશે સિમ્પથેટિક ડિપ્રેસન્ટ. પહેલું એને ઇન્ક્રીઝ કરવાવાળું હતું, આ ડિક્રીઝ કરવાવાળું છે. ઓકે, સિમ્પથેટિક ડિપ્રેસન્ટ લાઈક અર્ગોટામાઇન એન્ડ ડાયબેનામાઇન. હવે પેરાસિમ્પથેટિક ડિપ્રેસન્ટ લાઈક એટ્રોપાઇન એન્ડ scopolamine. Anesthetic such as chloroform and either stimulant the secretion of saliva. Either stimulant the secretion of saliva. However, deep anesthesia decreases the secretion due to central inhibition. ઓકે, સો ડ્રગ કઈ ઇફેક્ટ થશે એની વાત આવી ગઈ. હવે એપ્લાઇડ ફિઝિયોલોજી. સો ફર્સ્ટ હાઇપોસલાઇવેશન, અને સી બે જ આમાં મેઇન હશે, હાઇપોસલાઇવેશન અને હાઇપરસલાઇવેશન, અને બાકીના અધર ડિસઓર્ડર છે. ચાલો બતાવી દઈએ. હા, hyposalivation. Reduction in the secretion of saliva is called the hyposalivation. It is of two types, namely temporary hyposalivation and permanent hyposalivation. Temporary hyposalivation occurs in the emotional condition like a fever,
ફીવર અને ડિહાઇડ્રેશન. ઓબ્વિયસ વસ્તુ છે, ફીવર વખતે ડિહાઇડ્રેશન થતું હોય એટલા માટે છે. ડિહાઇડ્રેશન ઇન જનરલ કોઈ કારણસર થયું તો પણ એ હાઇપોસલાઇવેશન થશે. એને ઇમોશનલ સ્ટેટ લાઈક અ ફિયર, જ્યારે આપણે બી ગયા હોઈએ, કન્ટિન્યુઅસલી શ્વાસ મોઢું ખુલ્લું રાખીને રહેતા હોય તેવી કન્ડિશનની અંદર પણ હાઇપોસલાઇવેશનની પ્રક્રિયા થાય છે. નેક્સ્ટ, પરમેનન્ટ હાઇપોસલાઇવેશન. આ આપણે ટેમ્પરરી વાત કરી, બરાબર. પરમેનન્ટની વાત છે. તો પરમેનન્ટ હાઇપોસલાઇવેશન, તો એની અંદર આવશે ફર્સ્ટ સિએલોલિથિયાસિસ, એટલે કે ઓબ્સ્ટ્રક્શન ઓફ સલાઇવરી ડક્ટ. સેકન્ડ, કન્જેનાઇટલ એબ્સન્સ ઓર હાઇપોપ્લેઝિયા ઓફ સલાઇવરી ગ્લેન્ડ. હાઇપોપ્લેઝિયા એટલે કે સેલ નાના હોવા, બરાબર, ઓછા નાના હોવા. હાઇપો એટલે ડિક્રીઝ, ઓકે, નાના હોવા. સો એના સેલ્સની અંદર સલાઇવરી ગ્લેન્ડના સેલ્સની સાઇઝ નાની હોય, એટલે કે કન્જેનાઇટલ એબ્સન્સ હોય, કાં તો હોય જ નહીં અથવા તો એકદમ નાના સાઇઝના હોય. પ્લેઝિયા ઓફ સલાઇવરી ગ્લેન્ડ. નેક્સ્ટ, બેલ્સ પાલ્સી, દેટ ઇઝ પેરાલિસિસ ઓફ ધ ફેશિયલ નર્વ. આ બધું થયું હાઇપોસલાઇવેશન. નેક્સ્ટ આવે છે હાઇપરસલાઇવેશન. એક્સેસ સિક્રેશન ઓફ સલાઇવા ઇઝ નોન એઝ અ હાઇપરસલાઇવેશન. ફિઝિયોલોજિકલ કન્ડિશન when the hypersalivation occur is a pregnancy. Hypersalivation in the pathological condition is called the ptylism, સિલ્યોરિયા, સિલિઝમ અને સિલિયોસિસ. આ બધી પેથોલોજીકલ કન્ડિશન કીધી કે જેની અંદર સલાઇવાનું સિક્રેશન એક્સેસિવ પ્રમાણમાં થતું હોય, એટલે કે હાઇપર સલાઇવેશન થતું હોય. હાઇપર સલાઇવેશન અકર ઇન ધ ફોલોઈંગ પેથોલોજીકલ કન્ડિશન્સ, દેટ ઇઝ ડીકે ઓફ ટૂથ or neoplasm, that is abnormal new growth અથવા તો ટ્યુમર, that is neoplasm in a mouth or tongue due to the continuous irritation of nerve ending in the mouth. Decay of the tooth અથવા તો neoplasm હોય તો પણ hypersalivation થઈ શકે. Disease of esophagus, stomach and intestine. Neurological disorders such as the cerebral palsy, mental retardation, cerebral stroke અને Parkinsonism. સમ સાયકોલોજીકલ એન્ડ સાયકાટ્રિક કન્ડિશન્સની અંદર પણ સલાઇવેશન થઈ શકે. અને બીજું નોઝિયા અને વોમિટિંગ થતું હોય એ વખતની વાત છે. અધર ડિસઓર્ડર્સની વાત કરીએ તો ઇન એડિશન to hypersalivation and hyposalivation and hypersalivation, salivary secretion is affected by other disorder which also include xerostomia, drooling, chorda tympani syndrome, paralytic secretion of saliva, augmented secretion of saliva, mumps and Jorens syndrome. Jorens बोला है, Jorens syndrome. Okay, so first, xerostomia means dry mouth. It also persists. It also called the phthisis. It also called the phthisis or cotton mouth. It is due to hyposalivation or absence of the salivary secretion. That is કોટન માઉથ છે ને, બહુ જ વર્ડ કોમનલી પણ યુઝ થાય છે. ઘણી વખત આપણે સવારે આપણે જાતે પણ એ વસ્તુ ફીલ કરી શકીએ છીએ કે એકદમ લુખ્ખું મોઢું, એકદમ કોરું મોઢું થઈ જતું હોય તેવી કન્ડિશનને પર્ટિક્યુલર વર્ડ આપ્યો છે કોટન માઉથ. હવે એના કારણો શું શું હોઈ શકે? સો ડિહાઇડ્રેશન ઓર રીનલ ફેલિયર, Jorens syndrome, radiotherapy, trauma to the salivary gland or the duct, side effect of some drug like antihistamines, antidepressant, monoamine oxide inhibitors, Parkinsonian drug,
anti-muscarinic drug, shock after smoking marijuana, psychoactive compound found in the plant of the cannabis, that is pot જે કહેતા હોય છે. Xerostomia causes difficulties in the mastication, swallowing and speech. Obviously saliva secrete ના થવાના લીધે જે સલાઇવાના ફંક્શન્સ હતા એ બધા જ ફંક્શન નહીં થાય. It also causes the halitosis એટલે bad breath, exhalation and unpleasant odor. Next is the drooling. Uncontrolled flow of saliva outside the mouth is called the drooling. જે કૂતરાને લાળ પડતી હોય તો આપણે કહેતા હોય છે કે જે એને ડોગને ડ્રૂલિંગ થાય છે, that is drooling. Uncontrolled flow of the saliva outside the mouth is called the drooling. It is often called the tylism. Okay, causes drooling occur because of excess production of saliva in association with the inability to retain the saliva within the mouth. Drooling occur in the following condition: during the teeth eruption in the children, upper respiratory infection or nasal allergies in the children, difficulty in swallowing, tonsillitis and peritonsillar abscess. So next is cauda tympani syndrome. Cauda tympani syndrome is a condition characterized by the sweating while eating. જ્યારે ખાય ને માણસ ત્યારે એના માથા ઉપર ને બધા ઉપર ફેસ ઉપર નાખી રીતે એવી રીતે પરસેવો થતો હોય. ડ્યુરિંગ ટ્રોમા ઓર સર્જિકલ procedure, some of the parasympathetic nerve fibers to the salivary glands may be served. એટલે ઘણી વખત એવું થતું હોય કે કાં તો ઇન્જરીના લીધે, અધરવાઇઝ કોઈ સર્જિકલ પ્રોસિજરના લીધે આ ફાઇબર્સ કટ થઈ જાય ને ઇન્જર થતી હોય છે. તેવી કન્ડિશન્સની અંદર પણ આ કન્ડિશન ડેવલપ થતી હોય છે. સો ડ્યુરિંગ ધ રીજનરેશન ઓફ સમ ઓફ ધ નર્વ ફાઇબર્સ which runs along the cauda tympani branch of a facial nerve may divided and joined with the nerve fiber supplying the sweat gland. એટલે ઘણી વખત એવું થાય સર્જરીમાં નર્વ્સ કટ કરવામાં આવે. હવે જ્યારે એને પાછું જોઈન્ટ કરવામાં આવે ને, જ્યારે રીજનરેટ કરવામાં આવે તો એ જોડે જોડે સ્વેટ ગ્લેન્ડ્સની જે સપ્લાય કરતું હોય ને એને પણ જોઈન્ટ થઈ જતું હોય છે. તો એવી કન્ડિશનની અંદર એવું થાય કે જ્યારે જ્યારે ફૂડ લે ને તો સલાઇવરી સિક્રેશન થાય, એની જોડે જોડે પરસેવો પણ નીકળે. એટલે કનેક્શન એટલે આમ બેઝિક વસ્તુ જોવા જઈએ ને તો વાયર ખોટા જોઈન્ટ થઈ ગયા કે જે સ્વેટનો એટલે એક વાયર કે જે ખાલી સલાઈવા સિક્રેટ કરવાવાળો હતો એનો એ જ વાયર બીજે ક્યાં આગળ જોડાઈ ગયો તો સ્વેટ ગ્લેન્ડ જોડે જોડાઈ ગયો. તો જ્યારે કરંટ પાસ થશે, મોઢામાં ફૂડ મૂકશે એટલે કરંટ પાસ થશે, એમાંથી એટલે નવ સપ્લાય જશે, નવ રિફ્લેક્સ જશે. તો એ રિફ્લેક્સ સલાઇવરી ગ્લેન્ડને તો જશે, જોડે જોડે બીજે ક્યાં આગળ જશે તો સ્વેટ ગ્લેન્ડ જોડે જશે. ઓકે, સો નેક્સ્ટ paralytic secretion of saliva. When the parasympathetic nerves to the salivary gland is cut in experimental animals, salivary secretion increases for the first 3 weeks and later diminish, finally stop at the about 6 week. The increased secretion of saliva occur cutting the parasympathetic nerve fiber is called the paralytic secretion. It is because the hyperactivity of a sympathetic nerve fibers to the salivary gland after cutting the parasympathetic fibers. These hyperactive sympathetic fibers releases large amount of catecholamines which induce a paralytic secretion. Moreover, the acinar cells of the salivary gland becomes hypersensitive to the catecholamines after the denervation. The paralytic secretion does not occur after the sympathetic nerve fiber to salivary glands are cut. એટલે બેઝિકલી એની અંદર શું કહેવા માંગે છે કે જ્યારે એનિમલ્સની અંદર આ એક એક્સપેરિમેન્ટલ વસ્તુ છે. તો જ્યારે એની અંદર પેરાસિમ્પેથેટિક નર્વ ફાઇબર્સ કે જે સલાઇવરી ગ્લેન્ડને સપ્લાય થતો તે કટ કરી દીધો ને તો બાકીનો કયો રહ્યો તો સિમ્પેથેટિક. તો જ્યારે એક કટ થઈ ગયો તો ઓબ્વિયસ વસ્તુ છે બીજાને વધારે સિક્રેટ કરાવડાવવું પડશે. તો જે સિમ્પેથેટિક નર્વ ફાઇબર્સ હતા એની અંદરથી કેટેકોલેમાઇન્સ વધારે સિક્રેટ થવા માંડ્યું. એટલે શરૂઆતના અમુક દિવસોની અંદર એટલે કે ક્યાં સુધી કીધું છે અહીંયા 3 weeks, ફર્સ્ટ 3 weeks સુધી એ સિક્રેશન બહુ જ વધારે રહ્યું અને ધીરે ધીરે એ વસ્તુ સ્ટોપ થતી ગઈ. કેમ? કારણ કે ધીરે ધીરે એનું સેન્સિટિવિટી એની ઓછી થતી ગઈ. સો અને પછી ક્યારે કમ્પ્લીટલી ક્યારે સ્ટોપ થાય છે તો પેરાલિટિક સિક્રેશન ડઝ નોટ અકર આફ્ટર ધ સિમ્પેથેટિક નર્વ ફાઇબર્સ ટુ ધ સલાઇવરી ગ્લેન્ડ્સ આર કટ. હવે સિમ્પેથેટિક બી કટ કરી દીધું અને પેરાસિમ્પેથેટિક બી કટ કરી દીધું, તો એ પછી આ વસ્તુ નથી થતી. ઓકે,
Next is augmented secretion of saliva. If the nerve supplying salivary glands are stimulated twice, the amount of saliva secreted by the second stimulation is more than the amount secreted by the first stimulus. બે વખત આપણે જો જાતે સ્ટિમ્યુલેટ કરીએ તો ફર્સ્ટ ટાઈમમાં એઝ એક્ઝામ્પલ 5 ml સલાઇવા સિક્રેટ થયું હોય તો એના પછીના સક્સેસિવ સેકન્ડ સ્ટિમ્યુલસની અંદર 5ની પાંચ થવું જોઈએ તો એની જગ્યાએ કદાચ 5ની જગ્યાએ 6 ml કે 7 ml કે 10 ml જેટલું થશે. તો ટોટલ જે ગણતરી કરવા જઈએ તો આપણે 5 ને 5 10 થવું જોઈએ. ટોટલ કહું છું, બંને સ્ટિમ્યુલસનું ટોટલ. એની જગ્યાએ કદાચ પોસિબલી 12 13 14 વોટ એવર થઈ શકે, બરાબર. સો ધેટ વેન ધ સેકન્ડ સ્ટિમ્યુલસ ઇઝ અપ્લાય ધ સલાઇવરી સિક્રેશન ઇઝ ઓગમેન્ટેડ એટલે વધારો થવો, બરાબર. નેક્સ્ટ આવે છે મમ્સ. મમ્સની અંદર શું છે? તો મમ્સ ઇઝ અ એક્યુટ વાયરલ ઇન્ફેક્શન અફેક્ટિંગ ધ પેરોટિડ ગ્લેન્ડ. જે ગાલ પચોડું થઈ ગયું આપણે ગાલમાં, કેમ? કારણ કે કાનની પાછળ રહેલી ગ્લેન્ડ છે પેરોટિડ ગ્લેન્ડ, એની અંદર આ ઇન્ફેક્શન થાય છે. વાયરલ ઇન્ફેક્શન અફેક્ટિંગ ધ પેરોટિડ ગ્લેન્ડ. ધ વાયરસ કોઝિંગ ધીસ ડિઝીઝ ઇઝ અ પેરામિક્સોવાયરસ. It is common in the children who are not immunized. It occurs in adult also. Feature of mumps are puffiness of the cheek, ગાલ થોડા ફૂલી ગયા હોય એવું લાગે, due to swelling of the parotid gland, fever, sore throat and weakness. Mumps affecting the meninges, gonads and pancreas also. Okay, so Schrodinger's syndrome. Schrodinger's syndrome is autoimmune disorder in which the immune cell destroys the exocrine gland such as lacrimal gland and salivary gland. It is named after the Henrik Schrodinger's who discovered it. Common symptoms of this syndrome are dryness of mouth due to the lack of saliva, persistent cough, dryness of eyes. In some cases it causes dryness of the skin, nose and vagina. In a severe condition, the organs like a kidney, lungs, liver, pancreas, thyroid, blood vessels and the brain are also affected. Okay, so we are done with the chapter. Mouth and salivary gland. Okay, thank you.